નમસ્કાર મિત્રો શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ઋતુ પરિવર્તન અને આપણા આહાર વિહારના પરિવર્તનના કારણે શરદી થાય છે અને આપણે સીધા જ ડૉક્ટર પાસે જઈએ છીએ. તો આપણે ઘરેલું ઉપાયમાં સમજીએ કે કઈ રીતે શરદીને ઘરેથી જ મટાડી શકાય. જો તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો આવો સમજીએ વિડીયોમાં. ઉપાય નંબર 1, આદુનો રસ અને મધ 1 ચમચી સવાર સાંજ પીવાથી શરદી મટે છે. ઉપાય નંબર 2, મરી, તજ અને આદુનો ઉકાળો પીવાથી શરદીમાં ખૂબ જ રાહત મળે છે મિત્રો. ઉપાય નંબર 3, પાણીમાં સૂંઠને નાખીને ઉકાળીને પીવાથી શરદીમાં ખૂબ જ રાહત મળે છે. ઉપાય નંબર 4, રાઈને વાટીને મધ સાથે મેળવીને ખાવાથી શરદીમાં ખૂબ જ રાહત મળે છે. ઉપાય નંબર 5, હળદરનો ધુમાડો સૂંઘવાથી શરદીમાં તરત જ રાહત થાય છે. ઉપાય નંબર 6, કાંદા, ડુંગળીના રસના ટીપા નાકમાં નાખવાથી શરદીમાં તરત જ રાહત થાય છે. મિત્રો, આ ઉતાવળભરી જિંદગીમાં આપણે ખોરાકમાં ખૂબ જ ફેર પાડી દેવો જોઈએ. જેને એલર્જી હોય તેને ઉપાય નંબર 6, ડુંગળીના રસના ટીપા નાકમાં નાખવાથી શરદીમાં ખૂબ જ રાહત થશે. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.